હેલો એવરીવન, વેલકમ ટુ આર યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ નીડ્સ. આજે આપણે બનાવીશું એકદમ યુનિક અને ટેસ્ટી તવા પનીર રોલ. હવે સૌપ્રથમ આપણે તવા પનીર રોલ બનાવવા માટેના બેઝ માટે પરાઠાનો લોટ રેડી કરી દઈએ. તેના માટે 2 કપ જેટલો મેંદો લીધો છે. તેમાં આપણે ઘી એડ કરીશું 1 ટેબલ સ્પૂન. ત્યારબાદ તેમાં મીઠું એડ કરવાનું છે સ્વાદ અનુસાર. હવે આમાં પાણી એડ કરી પ્રોપર લોટ રેડી કરી લેવાનો છે. આપણે નોર્મલી જે રીતે પરાઠાનો લોટ રેડી કરીએ છીએ તે જ રીતે આ લોટને પણ રેડી કરી લેવાનો છે. હવે આપણો લોટ રેડી થઈ ગયો છે. તેમાં થોડું ઘી એડ કરી બરાબર મસળી લઈશું. લોટને 15 થી 20 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે પનીરનું સ્ટફિંગ રેડી કરી દઈએ. સ્ટફિંગ બનાવવા માટે 300 ગ્રામ જેટલું પનીર, 1 નાનું કેપ્સિકમ, 1 મોટી ડુંગળી, 1 ટામેટું, હાફ કપ દહીં, તેલ, 2 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ગરમ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે, જિંજર ગાર્લિક પેસ્ટ 2 ટેબલસ્પૂન અને લીંબુ હાફ ટીસ્પૂન લઈશું. હવે સૌપ્રથમ આપણે લાલ મરચું પાવડર લઈશું. તેમાં ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ જિંજર ગાર્લિક પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ દહીં એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. ત્યારબાદ લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ તેલ એડ કરવાનું છે. હવે આ બધાને પ્રોપર મિક્સ કરી લઈશું. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં પનીર એડ કરીશું. આપણે પનીર થોડા કરીને એડ કરવાના છે, જેથી કરીને મસાલો પ્રોપર મિક્સ થઈ જાય પનીરમાં. સૌપ્રથમ તેલ એડ કરીશું. હવે આપણે જે પનીર રેડી કર્યું છે તે એડ કરીશું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ત્યારબાદ ટામેટા એડ કરીશું. હવે આપણે આ બધાને પ્રોપર મિક્સ કરી લઈશું.
થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેના પરાઠા રેડી કરી લઈએ. હવે આપણે આના પરાઠા વણી લઈએ. આપણે આ પરોઠાને શેલો ફ્રાય કરી લઈએ. હવે રોલ બનાવવા માટે આપણે પરાઠા પર જે સ્ટફિંગ રેડી કર્યું છે તે લઈ લઈશું. હવે તેના પર રેડ ચીલી સોસ એડ કરીશું. જો તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેના પર ચીઝ સ્પ્રેડ એડ કરી દઈશું. હવે આપણે રોલ બનાવી દઈએ. આ રીતે આપણે બીજા રોલ પણ રેડી કરી દેવાના છે. હવે આપણા રોલ બનીને રેડી થઈ ગયા છે, તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. હવે આપણા તવા પનીર રોલ બનીને રેડી થઈ ગયા છે. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.